પ્રજાકીય કામ કરવા તંત્રને નાણાંની જરૂર પડે તે સ્વાભાવિક છે. નાણાં એકત્રિત કરવા માટે વેરો ઉઘરાવવામાં આવે છે, પરંતુ તંત્ર જો આ વેરો લેવામાં લોકો વચ્ચે ભેદ કરે, ગરીબોને ચૂસી મોટા માથાને છાવરવાનો નિર્ણય કરે તો તે અત્યંત ગેરવ્યાજબી છે. આવો જ તગલખી નિર્ણય વડોદરા મહાનગરપાલિકા દ્વારા લેવાયો છે. વડોદરા મનપાની આર્થિક સ્થિતિ ખાડી ગઈ છે. ઉપરથી ફંડ અને ગ્રાન્ટના અભાવે કેટલાક પ્રોજેક્ટ પડતા મૂકવામાં આવે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે રૂપિયા ભેગા કરવા જેમના વેરા બાકી છે તેમના નામ સાથેની જાહેર ખબર છાપામાં આપવામાં આવી અને રૂપિયા ભરવા મજબૂર કરવાનું નક્કી કરવામાં આવ્યું. જો કે આ જાહેર ખબરોમાં ફક્ત નાના માણસોના નામ રાખવામાં આવ્યા, જેમના કરોડો રૂપિયા બાકી છે એવું એક પણ નામ જોવા મળતું નથી. હકીકત એવી છે કે જાહેરાતો પાછળ 3 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ખર્ચી ફક્ત મામૂલી રકમ એકઠી થવાની છે. બીજી બાજુ 3 મોટી સ્કૂલો ઉઘરાણી કરવાથી મહાનગરપાલિકા પોતાના હકની 40 કરોડ જેટલી માતબર રકમ મળે એમ છે, છતાં પણ મનપાને તેમાં કોઈ જ રસ નથી. આ મામલે વડોદરા મનપાના કમિશનર પણ થઈ જશે વાળો રાગ આલાપી રહ્યા છે. મારે હાઈકોર્ટમાં જવું પડ્યું ને હાઈકોર્ટને કહેવું પડ્યું કે આવી માલતુજોર સ્કૂલો છે કે જે સ્કૂલની એક એક છોકરાઓની સીખી 40 થી 60 હજાર રૂપિયા લે છે. સરકારનો સરકારે પોતે બી કીધેલું કે 16 હજારની ઉપર કોઈની પાસે લેવું નહીં. કોર્પોરેશનની જગ્યાની અંદર આ લોકો આટલા રૂપિયા લે છે તો પણ એમની પાસે ક્યાંય રિકવરી કરવા નહીં જતા, અને સાધારણ લોકો જેને પાણી ગટર 45 મિનિટ આપવાનું હોય તો પણ નથી મળતું, તેવા લોકોના ત્યાં પાણી કાપીને સરકાર પોતે કંઈ કામ કરી રહ્યું બતાડે છે. લોકોના વેરાના નામ પર લોકોને કરી છે. 8 લાખ રૂપિયાની ઉઘરાણી માટે એ લોકોએ 3 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ જાહેર ખબરોમાં આપી છે. કોર્પોરેશને 3 કરોડ રૂપિયા ખર્ચીને જે નાના વેરા કરધારકો હતા એમના છાપામાં નામ આપ્યા, પરંતુ 3 મોટી એવી સ્કૂલો છે કે જેનું જંત્રી પ્રમાણે ફી લેવાનું નક્કી કરાયું છે, હજી સુધી આનો અમલ થયો નથી. જો સમગ્ર સભામાં મોકલી દેવામાં આવ્યો છે પ્રસ્તાવ, એ વિચારણા હેઠળ છે અને જલ્દ એમાં નિર્ણય થઈ જશે. પાછી મુદતથી જ લેવાશે ફી પછી? બધા વિકલ્પ અમે આપ્યા છે.